शिक्षा पाठ छे 69 मां अविरति नाम छे अविरति। अविरति एटले असंयम, विरति एटले संयम त्याग, अविरति एटले असंयम। मोहनीय कर्म ने लईने जीव अविरति एटले पाप में प्रवर्ते छे, जेने व्रत नथी तेने पण अविरति कहेवाय, व्रत नथी तेने अविरति कहेवाय। जेने पांच इंद्रियोनो संयम नथी अने जे छकाय जीवनी रक्षा करतो नथी ते पण अविरति कहेवाय, अविरत कहेवाय। संयम 12 प्रकारनो, पांच इंद्रियो अने मन ने वश करवू ते थयो इंद्रिय संयम, अने छकाय जीवनी रक्षा करवी ते प्राणी संयम। 12 प्रकारे संयम छे अने जेने संयम नथी तेने असंयम अविरति कहेवाय छे। कर्म बंधनना पांच कारणों मिथ्यात्व, अविरति, प्रमाद, कषाय अने योग। चौथे गुणस्थान के जे जीव आवे सम्यक दर्शन पामे त्यारे मिथ्यात्व संबंधी थतो बंध अटके छे। पछी मिथ्यात्व, पछी अविरति, विरति जयरे पांचमे गुणस्थान के आवे त्यारे अप्रत्याखानावरणी कषाय गया त्यारे एने अविरत संबंधी बंध थतो अटक्यो। जो के संपूर्ण विरति तो छठे गुणस्थान के छे, ए देशे छे पांचवामां। मुनिना व्रत आवे त्यारे अविरति संबंधी थतो बंध अटके छे, बार कसाय गया, संजोलन कसाय जो रहा छे। पछी प्रमाद जैन अप्रमाद सातमी गुणस्थान के आवे त्यारे प्रमाद संबंधी नो पण बंध थतो अटके छे। मिथ्यात्व, अविरति, प्रमाद, पछी कषाय, ए सूक्ष्म सांपराय नामना दसमा गुणस्थान अंते ज्यारे सूक्ष्म लोभ कषाय पण नाश पामे त्यारे कषाय संबंधी थतो पण बंध अटके छे। पछेलो कयो रे, योग। मिथ्यात्व, अविरति, प्रमाद, कषाय अने मन वचन कायाना योग ज्यां सुधी छे ते तो ठेठ 14 गुणस्थान अंतमां मन वचन कायने योग पण छूटी जाय छे। आ यु लु पांच रस अक्षर बोलीए त्यां सुधी जे गुणस्थान रहे छे, पछी आत्मा ऊपर उठीने मोक्ष स्थानमां जी बिराजे छे। एटले योग संबंधीनो बंध तो ठेठ छेल्ले अटके छे। आ छे अभिरतिनो पाठ। એટલે મુખ્ય કર્મના કારણ મિથ્યા, તવિરતિ, પ્રમાદ, કષાય ને યોગ આપણને બધા જ છે, કેમ કે જ્યાં સુધી આત્મજ્ઞાન ન થયું ત્યાં સુધી મિથ્યાત્વથી થતો કર્મ બંધ પણ આપણને છે જ। પછી દેશ વિરતિ શ્રાવક આવે આત્મજ્ઞાન સહિત ત્યારે દેશે વિરતિ અવિરતિ જાય, મુનિવ્રત આવે આત્મજ્ઞાન સહિત ત્યારે સર્વવિરતિ આવે। આ છે અવિરતિનો પાઠ। એમાં કૃપાલદેવની સ્તુતિ કરતા બ્રહ્મચારી લખે છે, વંદો શ્રી ગુરુ રાજ પ્રભુને અહો અલૌકિક જ્ઞાન જોને, વંદો શ્રી ગુરુ રાજ પ્રભુને અહો અલૌકિક જ્ઞાન જોને, તીવ્ર જ્ઞાન દશામાં ક્યાંથી અવિરતિ પામે સ્થાન જોને, મન ભૂલાવે તેવી ભીડે જાગ્રત શ્રી ગુરુ રાજ જોને, મન ભૂલાવે તેવી ભીડે જાગ્રત શ્રી ગુરુ રાજ જોને, બીજા રામા સમાતે માનુ સારે સૌના કાજ જોને, બીજા રામ સમાતે માનુ સારે સૌના કાજ જોને, વંદુ શ્રી ગુરુ રાજ પ્રભુને અહો, આશ્ચર્ય વિરામ મૂક્યું, અહો અલૌકિક જ્ઞાન જોને, જેને અલૌકિક જ્ઞાન આત્માનું પ્રગટ છે એવા તીવ્ર જ્ઞાન દશામાં ક્યાંથી અવિરતિ પામે સ્થાન જોને,
आत्मा मां एटली बधी रमणता छे, एटले के अत्यंत तीव्र ज्ञान दशा में असंयम ने क्या स्थान छे, स्वरूप में स्थिरता थई गई त्यां असंयम ने क्या स्थान छे, तीव्र ज्ञान दशा में क्या थी अविरति पामे स्थान जो ने भान भुलावे तेवी भीड़े जागृत श्री गुरु राज जो ने भान भुलावी दे एवी जे परिग्रहनी भीड़नी वच्चे परमकृपालदेव रहेला छे, छता पण एमनी अंतरंग जागृत दशा वर्ते छे, अंतरमां आत्मजागृति छे, भान भुलावे तेवी भीड़े जागृत श्री गुरुराज जो ने बीजा राम समाते मानु सारे सौना काज जो पर पदार्थ मां जेने विरक्ति हती परम कृपाल देव ने तेथी ते राम जेवा महावैरागी हता, तीव्र ज्ञान दशा मां बीजा राम समाते मानु सारे सौना काज जो अपना पण जे आत्महित माटेना जे कार्य ते पण परम कृपाळु देवना मन वचन कायाना योग वडे अपना पण कार्य सिद्ध थाय छे। एमने आ वचनामृत लखी गया तो ये वचन भले आपणुं पण काम थाय छे। तेम बीजा राम समाते मानु सारे सौना काज जोने, दर्शन मोहे जीव ना जाने शुद्ध स्वरूप नो स्वाद जोने, दर्शन मोह जता जीव पामे स्वरूप सुखया स्वाद जोने, दर्शन मोहनी साथे जाए घातक प्रथमा कषाय जोने, अनंतानु बांधी जता सौ कर्मो निर्बल थाय जोने। दर्शन मोह, दर्शन मोहे जीव ना जाने, अपने दर्शन एटले मिथ्यात्व, आत्मज्ञान नहीं थयुं त्या सुधी दर्शन मोह छे ज। दर्शन मोहे जीव ना जाने शुद्ध स्वरूप नो स्वाद जोने, त्या सुधी आत्म स्वरूप नो स्वाद ज ना आवे, के आत्मा नु केवुं सुख ए आपणे जाणता नथी, केम के दर्शन मोह गयो नथी। दर्शन मोह जता जीव पामे स्वरूप सुख आस्वाद जोने, स्वरूप सुख नो आस्वाद आवे त्यारे मिथ्या तो मंद पड़े त्यारे, अने दर्शन मोह गयो के एनी साथे पहला चार घातिया कसाय पण नाश पामे छे, अथवा उपशम थाय छे, उपशम संकित में उपशमे छे। दर्शन मोहनी साथे जाए घातक प्रथम कसाय जोने, अनंतानुबंधी जता सो करबो निर्बल थाय जोने, अनंतानुबंधी पहली चोकड़ी कषाय नी ए जता बीजा बधा कर्मों नी ताकात निर्बल थई जाय छे। आ प्रमाणे एम करता करता संपूर्ण कषायो नाश पामे, जीव केवल नान पामे छे। आ प्रमाणे आगळ बधुं ए वीरति त्यागनु शुं महात्म्य, केवी रीते आत्मा बळ पामी अने आगळ उठीने आत्मानुं कल्याण करे, ए बधुं आमां आ पाठमां आपवामां आव्युं छे। पछी पाठ छे 54मो, क्रमांक 54 पण पाठ छे 70मो प्रज्ञाबोधमां, एमां कहे छे આ પાઠનું નામ છે અધ્યાત્મ, અધ્યાત્મ એટલે શું, આત્મા સંબંધીનું જ્ઞાન તે બધું અધ્યાત્મ કહેવાય। જે અનુષ્ઠાનોથી જે ક્રિયાઓથી પોતાનો આત્મા શુદ્ધ થાય તે બધું જ અધ્યાત્મ છે। જે ક્રિયાઓ વડે ભક્તિ સત્સંગ કે કોઈ પણ જાતની ક્રિયા વડે આપણો આત્મા સ્વસ્વરૂપને પામે શુદ્ધ થાય તે બધું અધ્યાત્મ છે। નામ અધ્યાત્મ, આનંદગંજીએ લખ્યું દ્રવ્ય અધ્યાત્મ નામ, નામ અધ્યાત્મ દ્રવ્ય અધ્યાત્મ છંડોરે, ભાવ અધ્યાત્મ નિજગુણ સાધે તો તે શું રડ મંડોરે। ખાલી ચોપડા પોથા વાંચીએ કામ ન થાય, એને વિચારીને એ ભાવ જીવનમાં પરિણમાવે જ, એ ભાવ અધ્યાત્મ થાય છે અને એથી જ કર્મ જાય છે।
બાકી બધા શાસ્ત્રો વાંચી લે પણ શ્રદ્ધા ન હોય તો એ શું કામ. જેમ કે બ્રાહ્મણ પંડિત હોય એને શ્રદ્ધા તો એ શંકરમાં, ઘરે જઈને શંકરની પૂજા કરે અને અહીંયા જૈન શાસ્ત્રોને ભણાવતો હોય પણ એને એમાં વિશ્વાસ ન હોય. તીર્થંકરો પર વિશ્વાસ ન હોય તો એ ગમે એટલું જાણતો હોય એના માટે મીંડું કાંઈ એના પ્રયોજ ફળ નહીં. તેમ ભાવ અધ્યાત્મ ક્યારે બને કે પોતાના આત્માની વિશુદ્ધિ તે તત્વ દ્વારા જો થાય તો જ એ ભાવ અધ્યાત્મ બને છે, નહીં તો દ્રવ્ય અધ્યાત્મ છે. આ બધા પોતાના વિશુદ્ધતાના શુદ્ધ આધાર છે, આધારભૂત અનુષ્ઠાન અથવા આચરણ હોય એ બધા અધ્યાત્મ છે. એમાં પહેલી ગાથામાં લખે છે, રાજચંદ્ર ભગવાન અધ્યાત્મ યુગપતિ તવ ચરણે સ્થિર ચિત રહો મુજ વિનતી પ્રણમો ધર્યો લાસ હૃદય માયાપને આપની ભક્તિ અવાપ હરે ભવતાપને. રાજચંદ્ર ભગવાન અધ્યાત્મ યુગપતિ, પરમ કૃપાળુ દેવને માટે બ્રહ્મચારી કહે રાજચંદ્ર ભગવાન તો આ ભયંકર કલિયુગમાં આત્મા સંબંધી બોધનો પ્રવાહ વહેવરાવવા વાળા આ યુગમાં પ્રધાન પુરુષ છે. આવા ભયંકર કલિયુગમાં પણ આત્મા સંબંધીનો બોધ જેનો પ્રભાવ પરમ કૃપાળુ દેવે વહેવડાવ્યો એટલે આ કાળના અધ્યાત્મના યુગપતિ છે, અધ્યાત્મ યુગના પતિ સમાન છે એવા રાજચંદ્ર ભગવાન છે. માટે આપના ચરણકમલમાં મારું મન સ્થિર રહો, આપની આજ્ઞા છોડી ક્યાંય બહાર ન જાઓ, તવ ચરણે સ્થિર ચિત્ત રહો મુજ વિનતી, આ જ મારી વિનંતી છે. પ્રણમુ ધરી ઉલ્લાસ હૃદયમાં આપને, મારા હૃદયમાં ભક્તિ પ્રેમના ભક્તિ પ્રેમનો ઉમળકો આવવાથી આપના ચરણમાં પ્રણામ કરું છું. પ્રણમુ ધરી ઉલ્લાસ હૃદયમાં આપને, આપની ભક્તિ અમાપ હરે ભવતા આપને, આપના પ્રત્યે ભક્તિનું કોઈ માપ નથી, જેટલું કરું તેટલી ઓછી છે, કારણ તે મારા ભવના ત્રિવિધ તાપને હરે છે. ત્રિવિધ તાપાગ્નિ આદિ વ્યાધિ ઉપાધિ એ ત્રણેય તાપને આપની ભક્તિ હરે છે, ઓછો કરે છે મારો તાપ. માટે આપની ભક્તિ અમાપ હરે ભવ તાપ. રાજચંદ્ર ભગવાન અધ્યાત્મ યુગપતિ તવ ચરણે સ્થિર ચિત્ત રહો મુજ વિનતી પ્રણમો ધર્યો લાસ હૃદય માયાપને આપની ભક્તિ અમાપ હરે ભવ તાપને. આ જડ જેવા યુગમાં અધ્યાત્મ તો સાવ વિલુપ્ત થઈ ગયું છે. આવા જ્યાં આત્માની વાત ક્યાં જાણવી મુશ્કેલ થઈ પડી, આવા યુગમાં આત્મધારા વિચારધારાને પ્રગટાવી એ આપનો અમારા ઉપર અનંત ઉપકાર છે. એવી રીતે આત્મા સંબંધીનો 6 પદ વગેરે કેવો ઉપદેશ આપ્યો એ બધાનું વર્ણન આ પાઠમાં છે. ત્યાર પછીનો પાઠ છે 55મો ક્રમ છે મંત્ર, અને આમાં પાઠ છે પાઠ છે 74મો. આમાં કે છે મંત્ર, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મંત્ર ગુરુનું વાક્ય એ બધું મંત્ર છે. ગમે તે આપણને વાક્ય આરાધના માટે ગુરુ આપે એ આપણા માટે મંત્ર છે. પછી નવપદજીને 9 પદ આપ્યા, આર્યન સદાચાર ઉપાધ્યાય સાધુ જ્ઞાન દર્શન ચારિત્ર તપ એ મંત્ર થઈ ગયો. અપશમ વિવેક સંવાર મંત્ર બની ગયો.
અથવા મા ઋષ મા તુસ આ શબ્દો આપે તે મંત્ર બની ગયા. આપણા માટે સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ પંચ પરમેશ્વરી જેવું શુદ્ધ આત્મ સ્વરૂપ આપણું આત્માનું પણ છે એ આપણા માટે મંત્ર છે. કેમ કે ગુરુ વાક્ય છે, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ. આવા આત્માના કલ્યાણ માટે મંત્રના દાતા આપણા માટે પરમ કૃપાળુ દેવ છે. એટલે બ્રહ્મચારી કહે છે, એના ચરણ કમળમાં હું પરમ પ્રેમે પ્રણામ કરું છું. વંદુ પ્રેમે પુનિત પદ હું શ્રી ગુરુ રાજ કેરા. વંદુ પ્રેમે પુનિત પદ હું, પુનિત એટલે પવિત્ર. વંદુ પ્રેમે પુનિત પદ હું શ્રી ગુરુ રાજ કેરા, શોભે જેના મન હર ગુણો મોક્ષદાયી અનેરા. ક્લેશો જેણે જગત જનના સત્ય શબ્દે નિવાર્યા, આત્મા સાચો સહજ કરતા શબ્દ તે ઉર ધાર્યા. આત્મા સાચો સહજ કરતા શબ્દ તે ઉર ધાર્યા. વંદુ પ્રેમે પુનિત પદમાં, પુનિત પદ હું શ્રી ગુરુરાજ કેરા, અત્યંત પ્રેમપૂર્વક હું શ્રી ગુરુરાજ પ્રભુના પવિત્ર ચરણ કમલમાં પ્રણામ કરું છું. શોભે જેના મનહરૂઢ ગુણો, કે જેના મનહર મનને હરણ કરનાર એવા મોક્ષદાયી અસાધારણ એવા અનેક ગુણો જેનામાં શોભી રહ્યા છે. શોભે જેના મનહર ગુણો મોક્ષદાયી અનેરા, મોક્ષને આપનાર અનેરા એટલે અનન્ય અસાધારણ. ક્લેશો જેણે જગતજનના સત્ય શબ્દે નિવાર્યા, જેણે જગતના જીવોના સર્વ ક્લેશોને સત્ય ઉપદેશ આપીને નિવાર્યા, ક્લેશોને સત્ય ઉપદેશ આપી. આત્મા સાચો સહજ કરતા શબ્દ તે ઉર ધાર્યા. એક આત્મા જ સાચો, એ જ તારું સહજ સ્વરૂપ છે એવા શબ્દો ઉચ્ચારનારા પરમ કૃપાળુ દેવને મેં હૃદયમાં ધારણ કર્યા છે. આત્મા સાચો, તારો એક આત્મા જ નાની કે સહજ કરતા જે સહજ સ્વરૂપમય છે, શબ્દ તે ઉર ધાર્યા એવા શબ્દો ઉચ્ચારનારા પરમ કૃપાળુ દેવને બ્રહ્મચારજી કહે છે કે મેં હૃદયમાં ધારણ કર્યા છે. એમણે જેવો પ્રેમ પરમ કૃપાળુ દેવ પ્રતિ પ્રભુ શ્રી બ્રહ્મચારજી કર્યો, એવો જ પ્રેમ આપણા હૃદયમાં જ્યારે પરમ કૃપાળુ દેવ પ્રતિ આવશે ત્યારે આપણી પણ દશા એમના જેવી થશે, ત્યાં સુધી નહીં થાય. પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ છે તો સબ આગમ ભેદ સૂર બસે. પરમ પ્રેમ વિના જ્ઞાન શૂન્ય છે, મીંડું. ભક્તિ ન હોય તો ગમે એટલું આપણે જાણીએ એ આત્મહિતનું કારણ ન બને. પ્રેમપૂર્વકનું જ્ઞાન જોઈએ તો એ જીવનમાં પરિણમે છે. અહીંયા પછી જે આપણને મંત્ર આપ્યો તે મંત્રનું આરાધન એ શબ્દો સાચા પરમગુરુના મંત્ર રૂપે ગણાયા. પરમગુરુએ જે આપણને શબ્દો કહ્યા તે મંત્ર રૂપે છે, એની જે આરાધના કરશે તે કાલાંતરે તે સહજ આત્મ સ્વરૂપને પામશે. પણ ભક્તિભાવપૂર્વક એ મંત્રની આરાધના કરશે તે જ પામશે. પછીથી વચનામૃતમાં ક્રમાંક 56મો છ પદ નિશ્ચય કૃપાલદેવે હેડિંગ લખ્યું, શીર્ષક પ્રજ્ઞાવનો પાઠ 75મો છ પદ નિશ્ચય. પ્રથમ પદ આત્મા છે, બીજું પદ આત્મા નિત્ય છે, ત્રીજું પદ આત્મા કરતા છે, ચોથું પદ આત્મા ભોગતા છે, પાંચું પદ મોક્ષપદ છે અને છઠ્ઠું મોક્ષનો ઉપાય છે. આ છ પદનો નિશ્ચય કેમ થાય, આત્મામાં શ્રદ્ધા કેમ આવે તે સંબંધી ઉપદેશ આમાં આપ્યો છે. એમાં પહેલી ગાથામાં સ્તુતિરૂપે લખે છે, ગુરુ રાજ ચંદ્ર પદે નમો ઉલ્લાસ ઉરે હું ધરી, ગુરુ રાજ ચંદ્ર પદે નમો ઉલ્લાસ ઉરે હું ધરી, તે પરમ પદને પામવા પુરુષાર્થને અંગી કરી, તે પરમ પદને પામવા પુરુષાર્થને અંગી કરી, હું છપદનો નિશ્ચય થવા
બળવાન યત્નો આદરો હું છપનનો નિશ્ચય થવા બળવાન યત્નો આદરો પણ માર્ગદર્શક આપ તેમાં વચન અનુભવીનું ખરું પણ માર્ગદર્શક આપ તેમાં વચન અનુભવીનું ખરું ગુરુરાજ ચંદ્ર પદે નમો ઉલ્લાસ ઉરે હું ધરી શ્રી રાજચંદ્ર પ્રભુના ચરણ કમલમાં ઉલ્લાસ ભાવ આણીને હું નમસ્કાર કરું છું તે પરમ પદને પામવા પુરુષાર્થને અંગી કરી કૃપાલદેવ જન્મ જરા મરણથી મુક્ત પદને પામ્યા એવા પરમ પદને પામવા હું પણ પુરુષાર્થને અંગીકાર કરું હું છપદનો નિશ્ચય થવા બળવાન યત્નો આદરો છપદની મને પણ દ્રઢ શ્રદ્ધા થાય કેમ કે છપદની શ્રદ્ધા થયા વગર તો સમ્યક દર્શન પણ નહીં થાય આત્મજ્ઞાની નહીં થાય અને આત્મજ્ઞાન વગર તો કોઈ પણ દુઃખ કે ક્લેશનો નાશ ના આવે એટલે હું છ પદનો નિશ્ચય થવા બળવાન યત્નો આદરું ખૂબ પુરુષાર્થ કરું છ પદની મને પણ શ્રદ્ધા થાય એના માટે પણ માર્ગદર્શક આપ તેમાં વચન અનુભવીનું ખરું પણ એ પરમ કૃપાળુ દેવ તેમાં આપના જેવા ભૂમિયાની મારે જરૂર છે માર્ગદર્શકની કે મારે પુરુષાર્થ કરવો પણ કેવી રીતે કરવો કેવો પુરુષાર્થ કરવો અનંતકાલથી મેં અનંતવાર પુરુષાર્થો કર્યા બધા ફોક ગયા તેમ આ ભાવમાં પણ મારો પુરુષાર્થ ફોક નહીં જાય એટલા માટે માર્ગદર્શક આપને જેવાની મારે જરૂર છે અર્થાત આપના આત્મ અનુભવી વચનોનો જ વચનો વડે જ તે છ પદની શ્રદ્ધા મને થઈ શકે કેમકે આપે સાચું માર્ગદર્શન આપ્યું એટલે આપના અનુભવી વચનોની મારે જરૂર ખરી નહીં તો હું કોની શ્રદ્ધા કરું મને શું ખબર છે હું તો કંઈ જાણતો જ નથી હું છપદનો નિશ્ચય થવા બળવાન યત્નો આદરું પણ માર્ગદર્શક આપ તેમાં વચન અનુભવીનું ખરું આપે આત્મજ્ઞાન કરી જે અનુભવી અનુભવીને જે વચનો કયા તેના આધારે જ હું પુરુષાર્થ કરું તો હું પણ તે ગંતવ્ય સ્થાન સુધી પહોંચી શકીશ હું પણ આત્માને પામી શકે નહીં તો નહીં પામું આવી રીતે બ્રહ્મચારીજી કહ્યું કે સત્પુરુષના વચન કેવા છે શ્રી સત્પુરુષોના વચન અમિતુલ્ય મુદ્રા એ અહો શ્રી સત્સમાગમ એ અહો મુજ લક્ષ ચોરાસી દહો શ્રી સત્સમાગમ શ્રી લક્ષ ચોરાસી ભમી નરભવ કિનારે આવતા સુસુપ્ત ચેતનને હજીએ દેહ ભાવો ભાવતા આ સત્પુરુષ અહો સત્પુરુષના વચના મુદ્રા અને સત્સમાગમ એ જ વાત અહીંયા લખી શ્રી સત્પુરુષના વચન અમૃત તુલ્ય વચનામૃત વિતરાગ્ન અને મુદ્રા વિતરાગ મુદ્રા અહો આશ્ચર્ય ઉપજાવી છે અને આપનો સત્સમાગમ અહો મુજ લક્ષ ચોરાસી દહો મારી 84 લાખ જીવાણીઓ ભટકવાનું એ બંધ કરી દે એવા આપના વચનામૃત એવી આપની વિતરાગ મુદ્રા અને એવો આપનો સત્સમાગમ છે એ લક્ષ 84 ભમી 84 લાખ જીવાણીમાં ભટકતો હવે હું આ મનુષ્ય ભવન રૂપી કિનારે આવ્યો પણ છતાં સુષુપ્ત ચેતનને હજીએ દેહભાવો ભાવતા છતાં મોહનિદ્રામાં સુતેલા એવા મારા આત્માને હજીએ દેહના ભાવો જ ગમે છે ઇન્દ્રિય સુખો જ ગમે છે હજુ આત્મભાવ પોસાતો નથી એવો અનાદિનો અભ્યાસ પડી ગયો છે છતાં આપનો આત્મભાવને બોધનારો બોધ જે છે તે વડે મને જાગૃતિ આવી શકે એમ છે જાગ્રત કરાવે આત્મભાવો સત્પુરુષો બોધથી જો ભાન ભૂલવે સંગ અવળા સ્થિરતા સત્સંગથી જો સત્સંગથી આપના વચનોની કરું
तो जरूर मारा आ संसारना अवड़ा भावों ने जरूर भूलवे, सत समझाय एले सुप्रीति जरूर घटे। प्रेरे स्वभाव अपूर्वने निर्दोष दर्शन मात्र थी, प्रतीति स्वरूप तणी जगावी अप्रमत्ते सांकड़ी। प्रेम प्रेरे स्वभाव अपना वचना मृतो मारा आत्म स्वभाव ने जागृत करवानी प्रेरणा आपे छे, आर अपनी निर्दोष मुद्रा ते पण दर्शन मात्र थी निर्दोष स्वरूप प्रतीति जगावी अने मने अप्रमत एवो पुरुषार्थ जगावे छे। एम छपद नी श्रद्धा दृढ़ था एवो भाव आ पाठ में विशेष वर्ण्यो छे। त्यार पछीनो पाठ छे 57मो क्रमांक वचनावर्त मोक्ष मार्गनी अविरोधता। એટલે સ્યાદવાદથી મોક્ષ માર્ગમાં કોઈ વિરોધ ના આવે, ગમે તે ધર્મ મત હોય, પણ સ્યાદવાદથી જુઓ તો કોઈ વિરોધ નથી, પણ એકાંતે જુઓ તો જરૂર વિરોધ આવે। તો મોક્ષ માર્ગ અવિરોધ કેવી રીતે? તો ભગવાન મહાવીરે સ્યાદવાદથી કહ્યું, અપેક્ષાવાદથી જુઓ, અનેકાંતવાદથી જુઓ, સ્યાદવાદથી જુઓ। સ્યાદ એટલે કોઈ અપેક્ષાએ, કોઈ અપેક્ષાએ છે, કોઈ અપેક્ષાએ નથી, કોઈ અપેક્ષા છે અને નથી, બે આ બધી અપેક્ષાથી દરેક વાત સંપૂર્ણ ન્યાય સિદ્ધ થાય છે। આ મોક્ષ માર્ગની અવિરાધતા અવિરોધતા નામના 76મા પાઠમાં કહે છે, શ્રી રાજચંદ્ર પ્રભુ ચરણ કમલ માં મૂકો મુજ મસ્તક ભાવે ભક્તિ નહીં હું ચૂકું। શ્રી રાજચંદ્ર પ્રભુ ચરણ કમલ માં મૂકો મુજ મસ્તક ભાવે ભક્તિ નહીં હું ચૂકું। આ કડી કાળમાં મોક્ષ માર્ગ ભૂલાયો અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો, અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો। શ્રી રાજચંદ્ર પ્રભુના ચરણ કમળમાં મારું મસ્તક મૂકું છું ભાવથી ભક્તિ નહીં હું ચૂકું। હે ભગવાન, હવે આવી ભક્તિને કદી ન ચૂકું, કેમ કે આ કળીકાળમાં મોક્ષ માર્ગ તો ભૂલાઈ ગયો છે। મોક્ષ માર્ગ બહુ લોપ વિચારવા આત્માર્થીને ભાગ્યો, અત્ર ગોપ્ય આપે અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો। સ્યાદવાદ પૂર્વક મોક્ષ માર્ગ એ ભગવાન તીર્થંકરોએ કહ્યો તે આ કાળમાં આપે સ્યાદવાદયુક્ત મૂળ ભગવાનનો માર્ગ મને બતાવ્યો, માટે આપની ભક્તિ હું નહીં ચૂકું। આ કડી કાળમાં મોક્ષ માર્ગ ભૂલાયો અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો। જ્યારે જગતમાં તો ધર્મ ધર્મ કરીને બધા કર્મ ઉપાર્જીને જીવો ભટકે છે, નામ ધર્મને બાંધે કર્મ, હા એમ જ છે આ જગતમાં। જન ધર્મ ધર્મ કહી કર્મયુપાર્જી ભટકે તે મોક્ષ મૂર્તિ સમ સદગુરુ મળતા અટકે। ધર્મ ધર્મ કરતો જગ સૌ ફીરે, અનગંજી પણ એ જ કહ્યું, ધર્મ ધર્મ કરતો જગ સૌ ફીરે પણ ધર્મ ન જાણે હો મર્મ જિનેશ્વર, ધર્મ જિનેશ્વર ચરણ ગયા પછી કોઈ ન બાંધે હો કર્મ જિનેશ્વર, ધર્મ જિનેશ્વર ગાઉં રંગ શું। ધર્મનાથ ભગવાનના સ્તવનમાં ગંજી કહ્યું, તેમ અહીંયા પણ કહ્યું કે જન ધર્મ ધર્મ કઈ કર્મ ઉપાર્જી ભટકે, બાય ક્રિયામાં રાચતા અંતર ભેદ ન કાંઈ, નાન માર્ગ નિષેધતા તેહ ક્રિયા જડ આય, અથવા બંધ મોક્ષ છે કલ્પના ભાખે વાણીમાં અને વર્તે મોહાવેશમાં શુષ્ક જ્ઞાની, ત્યાં કાં શુષ્ક જ્ઞાની કાંઈ જડ ક્રિયાવાદી બની, અને જે મૂળ આત્મધર્મ છે તેને તો જગત ભૂલી જ ગયું છે, અને ધર્મ નામે ધમાધમ મચી પણ ધર્મ માર્ગ રહ્યો દૂર રહે। એમ ધર્મ તો આજ્ઞામાં કહ્યો છે, જન ધર્મ ધર્મ કહી કર્મયુપાર્જી ભટકે પણ તે મોક્ષ મૂર્તિ સમાન
સદગુરુ મળતા એ જરૂર અટકે. મહાપુણ્ય યોગથી એવા સદગુરુ મળે. સાચા આત્મજ્ઞાની પુરુષના આવા ભયંકર કલયુગમાં યોગ થવો મહાદુર્લભ છે. તે તો યોગ્ય બનીને મોક્ષ માર્જન કરતા સાચા જ્ઞાની પુરુષ મળે, એની આજ્ઞા જીભ આરાધે તો એના કષાયો અપશાન થા યોગ્ય બને અને મોક્ષ માર્ગને જીવ સમજી જાય કે ખરો છૂટવાનો માર્ગ તો કષાય રહિત થવાનો છે, વિતરાગ થવાનો છે. મહાપુણ્ય યોગથી એવા સદગુરુ મળતા તો યોગ્ય બનીને મોક્ષ માર્ગ જન કળતા. એવી રીતે આમાં મોક્ષ માર્ગ સ્યાદવાદથી ભગવંતે કેવી રીતે પ્રકાશ્યો તેનું વર્ણન આ પાઠમાં વિસ્તારથી કરવામાં આવ્યું છે. ત્યાર પછીથી ક્રમાંક છે સનાતન ધર્મ, 58મો ક્રમાંક છે સનાતન ધર્મ. સનાતન એટલે શાશ્વત, સર્વકાળથી જેનું અસ્તિત્વ છે જ, કોઈ કાળમાં નહોતું એવું બને નહીં, અથવા આત્માનો જ્ઞાન દર્શન જે સ્વભાવ છે તે પણ સનાતન છે, કોઈ કાળે નાશ પામ્યો નથી ને પામવાનોય નથી. આત્મા અનંત જ્ઞાનમય છે, અનંત દર્શનમય છે, અનંત સુખમય છે. એ કોઈ કાળે એનો ગુણમાં એક અનંતાંશ પણ ઓછો થયો નથી. અને જ્યાં ત્યાંથી રાગ દ્વેષ રહિત હું એ જ મારો ધર્મ છે. સનાતન જૈન ધર્મ એટલે જિનેશ્વર ભગવંતે બોધેલો આત્માનો સનાતન એટલે શાશ્વત ધર્મ એટલે સ્વભાવ છે કે જેનું અસ્તિત્વ ત્રણેય કાળમાં છે. કોઈ કાળમાં આત્માનો ધર્મ નાશ પામતો જ નથી, કોઈનો પામ્યો નથી ને પામવાનોય નથી. દેવો છે એ જ ધર્મ રહે. એટલે અહીંયા જેમ કે વ્યવહાર ધર્મ જે નિશ્ચય આત્મધર્મનું કારણ છે એનું પણ અસ્તિત્વ સદૈવ છે, ભલે પહેલાં બીજા ત્રીજા આરામાં આ ભરત ક્ષેત્રમાં કે એરાવત ક્ષેત્રમાં એ અહીંયા તીર્થંકરો નથી હોતા ત્યારે અહીંયા ધર્મ હોતો નથી, પણ મહાવિદ્ય ક્ષેત્રમાં તો સદા સર્વકાળ ધર્મનું અસ્તિત્વ છે જ. એટલે વ્યવહાર ધર્મ પણ સદા છે જ અને ભાવધર્મ આત્મધર્મ એનો પણ ત્રિકાળમાં નાશ નથી. આત્માનો જે શુદ્ધ સ્વભાવ છે એ કોઈ કાળે નાશ પામ્યો જ નથી. આપણો આત્મા પણ નિશ્ચય ને તો પરમાત્મા જેવો શુદ્ધ છે, કર્મને લઈને અવરાઈ ગયો છે, બાકી આપણો સ્વભાવ જે શુદ્ધ છે સનાતન છે એનો તો કોઈ કાળે નાશ નથી. પણ વિભાવમાં આત્મા જે સ્વભાવ ભૂલી જઈ અરાગ દ્વેષ ભાવોમાં જઈ અને એના ફળમાં ચાર ગતિમાં રઝળે છે, એ સ્વભાવમાં આવી જાય તો અનંત સુખ છે, પછી કોઈ કાળે એને દુઃખ આવે જ નહીં. એટલે અહીંયા પહેલી ગાથામાં કહે છે સનાતન ધર્મ 77મો પાઠ. આજ ગુરુ રાજને પ્રણમિયતિ ભાવથી યાચના શુદ્ધતાની કરું છું. આજ ગુરુ રાજને પ્રણમિયતિ ભાવથી યાચના શુદ્ધતાની કરું છું. આપ તો શુદ્ધ ભાવે સદાએ રમો, બે ઘડી શુદ્ધ ભાવે ઠરું હું. આપ તો શુદ્ધ ભાવે સદાએ રમો, બે ઘડી શુદ્ધ ભાવે ઠરું હું. આજ ગુરુ રાજને પ્રણમિયતિ ભાવથી યાચના શુદ્ધતાની કરું છું. આજ ગુરુ રાજને પ્રણમી અતિ ભાવથી બ્રહ્મચારી કહી યાચના શુદ્ધતાની કરું છું. શુભાશુભ ભાવ મટી અને મને પણ શુદ્ધ ભાવની પ્રાપ્તિ થઈ, કેમ કે પુણ્ય પાપના દ્વંદરૂપ આખું વિશ્વ છે. પુણ્યથી દેવગતિ, પાપથી નરકગતિ, પણ મોક્ષ ન મળે. મોક્ષ તો કયો? નિજ શુદ્ધતા, આત્માની શુદ્ધિ થયે જ મુક્તિ થાય. માટે અહીંયા યાચના કરી મને ભગવાન શુદ્ધ ભાવની પ્રાપ્તિ થાય. શુભાશુભમાં તો અનંત કાળ વહી ગયો. શુભ કરે ફળ ભોગવે દેવાદિગતિમાં, અશુભ કરે
नरकादि फल पण कर्म रहित क्या हूँ संपूर्ण कर्म रहित दशा पामी शुद्ध स्वभाव ने पामू तो ज मुक्ति ने मेळवी शकूं। माटे ए शुद्ध भावनी याचना करू छू, हे परम कृपाणु देव आप तो सदा शुद्ध भाव में रमो छो, तो बे घड़ी शुद्ध भाव में हूँ पण रहूँ 48 मिनिट तो शू थाय केवल ज्ञान प्राप्त। 48 मिनिट मने के बाद शुद्धि आपी दो, भले वधारे नहीं छे, स्थिरता स्वभाव में शुद्ध भाव में मैं बे घड़ी रमू एवं मने आपो, ले पछी हूँ तमारा जेवो बनी जाऊँ, पछी कोई काले संसार में आवे ज नहीं एवी भाव एवी वस्तु भगवान पासे मांगी। केवी रीते मांगी? जेम आनंदगंजी कह्यु कि आप कहो कि मन वस थाय छे कि हूँ नहीं मानू, आप मारू मन वस करीने बताओ तो जरूर मानू। हवे मारू मन वस थई जाय तो मने केवल ना थी, एना जेवी वात थई કે અહીંયા બે ઘડી માત્ર મને એક શુદ્ધતા આપો, પછી આખો દાડો ભલે તમે ભોગવો પણ બે ઘડી મને આપી દો તમારી શુદ્ધ ભાવની એટલે હું કેવળી બની જાઉં। તેમ અહીંયા એમ કે છે, આપ તો શુદ્ધ ભાવે સદાય રમો બે ઘડી 48 મિનિટ 24 મિનિટની ઘડી બે ઘડી શુદ્ધ ભાવે ઠરું હું આજ ગુરુરાજને प्रणमियति भावथी याचना शुद्धतानी करू छू। अपनी पासे बीजू कहीं मागतो नहीं, मारे बीजू कहीं जोइए नहीं, एक 48 मिनिट मने शुद्ध भाव में रमवा दियो बस, एटले हूँ केवड़ी बनी जाऊँ। एक बार केवल ज्ञान पामेलो आत्मा भरी संसार में आवे ज नहीं, एने कोई काले कोई जातनो दुख होय नहीं, એટલે જન્મ જરા મૃત્યુ રોગ શોક ચિંતા આદિ વ્યાધિ ઉપાધિ ઇષ્ટવિયોગ અને સંયોગ કાંઈ છે નહીં, કોઈ દુઃખ જ નથી, એવું મને આપી દો એવી યાચના શુદ્ધતાની કરું છું। અપામી જાતિ સ્મરણ જાણી લીધો તમે જે સનાતન મહાધર્મ સાચો આત્મહિતકારી તે યાચતો બાળ આ પરમ કૃપાળુ કાઢે ન પાછો। હે પરમ કૃપાળુ દેવ, આપે તો 900 ભવનું જાતિસ્મરણ જ્ઞાન પામી અનાદિકાલથી ચાલ્યા આવતા એવા શાશ્વત આત્મધર્મને આપે તો જાણી લીધો। હા, કે ભગવાન તીર્થંકરોએ જે મૂળ આત્માનો ધર્મ કહ્યો શાશ્વત સનાતન, એ આપે તો પરમનું જ્ઞાન થવાથી બધો જાણી લીધો, એ ખરેખર આપ કહો છો આત્મહિતકારી છે, માટે યાચતો બાળ આ બાળ પણ આપણી પાસે બસ એ જ યાચે છે, એને પણ બીજું જોઈતું નથી, પણ પરમ કૃપાળુ કાઢે ન પાછો, આપ તો કેવળ કરુણામૂર્તિ છો અને શુદ્ધ ભાવ મુજમાં નથી સર્વ તુજરૂપ, માટે આપ પાછો મને નહીં કાઢો, અર્થાત આપ જરૂર મને બે ઘડી આત્મસ્થિરતા આપશો જ એવી ભાવના કરી છે ભક્તિ સાથે બ્રહ્મચારીજીએ। પામી જાતિ સ્મરણ જાણી લીધો તમે જે સનાતન મહાધર્મ સાચો આત્મહિતકારી તે યાચતો બાળ આત્મહિતકારી એવો મારો શાશ્વત સનાતન ધર્મ એને જ આ બાળ યાચે છે। આ બાળક જ્યાં સુધી આપણે અજ્ઞાની છીએ ત્યાં સુધી બાળ બુદ્ધિ છે, બાળક જ છીએ, ગમે એટલો 70 વર્ષનો ડોસો થઈ જાય 100 વર્ષનો ભલે ના નથી થયું ત્યાં સુધી એ બાળ છે, બાળ જીવ છે। આત્મહિતકારી તે યાચતો બાળ પરમ કૃપાળુ કાઢે ન પાછો આજ ગુરુરાજને પ્રણમિયતિ ભાવથી યાચના શુદ્ધતાની કરું છું। આ પ્રમાણે શાશ્વત આત્મધર્મ શું એનું વિશેષ વિસ્તારથી વર્ણન આ પાઠમાં કર્યું છે, જે આપણો મૂળ સ્વભાવ છે, કોઈ કાળે જેનો નાશ નથી, પણ આપણે એના સ્વભાવને જ ભૂલી ગયા કે મારું કેવું સ્વરૂપ એનું જ લક્ષ નથી, એ બધો અહીંયા લક્ષ કરાવે છે। હવે ક્રમાંક 59માં
તેમજ પ્રજ્ઞાવનમાં 78 પાઠમાં સૂક્ષ્મ પ્રતીતિ, સૂક્ષ્મ તત્વ પ્રતીતિ એ શીર્ષક છે પાઠનું. સૂક્ષ્મ તત્વ શું છે? આત્મતત્વ. એ સૂક્ષ્મ છે. સૂક્ષ્મ કેમ છે? કે આપણી આ ચામડાની આંખે દેખાતું નથી, માટે અરૂપી તત્વ છે. એટલે આ સૂક્ષ્મ તત્વ અરૂપી હોવાથી સૂક્ષ્મ છે, તેની પ્રતીતિ એટલે શ્રદ્ધા થવી એ જ કલ્યાણકારક છે. સૂક્ષ્મ તત્વ પ્રતીતિ, આત્માની દ્રઢ શ્રદ્ધા, એમાં જ આપણું કલ્યાણ છે. આત્મ પ્રતીતિ બીજ છે. પહેલાં હું આત્મા છું તો પછી વાત નિત્ય છું કે નાશવંત છું એ આવે, પછી કર્મ આત્મા બાંધે છોડે એ તો પછીની વાત છે. પહેલાં હું આત્મા છું કે નહીં એ જ પહેલાં નક્કી થવું જોઈએ. એટલે સૂક્ષ્મ તત્વની પ્રતીતિ જો આવી જાય તો પછી આગળ ચાલે. એટલે આ પાઠમાં પહેલી ગાથામાં કહે છે, સૂક્ષ્મ તત્વ પ્રતીતિ પામ્યા અચલ આકલી કાલેજી, એવા સદગુરુ ચરણે નમતા ભવ ભાવઠ તે ટાળેજી. સૂક્ષ્મ તત્વ પ્રતીતિ પામ્યા અચળ આકળી કાળેજી. અરૂપી હોવાથી સૂક્ષ્મ આત્મ તત્વની શાશ્વત શ્રદ્ધાને આ ભયંકર ઊંડા અવસર્પણી કળિકાળમાં પણ જે પામ્યા, એવા પરમ કૃપાળુ સદગુરુ ભગવાનના ચરણ કમલમાં નમતા સંસારની જંજાળનો નાશ થાય છે. ભવ ભાવટ એ સંસારની જંજાળ નાશ પામે, આપના ચરણ કમલમાં નમસ્કાર કરતો. શ્રીમદ સદગુરુ રાજચંદ્ર પદ સેવા નીતે ચાહું જી, પરમ પ્રેમ રસ દાન પ્રભુ દ્યો તો તે માહું ના હું જી. સૂક્ષ્મ તત્વ પ્રતીતિ પામ્યા અચળ આકળી કાળે જી. શ્રીમદ સદગુરુ રાજચંદ્ર પદ સેવા નિત્ય ચાહું, આપની આજ્ઞા ઉઠાવવાનું નિત્ય ચાહું છું. પરમ પ્રેમ રસ દાન પ્રભુ દ્યો એટલે સંસાર પ્રત્યેની અનંત પ્રીતિનો નાશ થઈ આપના ગુણો પ્રત્યે મારા મને પરમ પ્રેમ પ્રગટે એવું વરદાન આપો કે જેથી હું આપના પ્રેમ રૂપ રસમાં નાહીને મારા આત્માને પણ પવિત્ર કરી દઉં. પરમ પ્રેમ રસ દાન, મને દાન આપો. શાનું? પરમ પ્રેમ રસ, મારો પરમ પ્રેમ સંસારમાં પડેલો છે એવે સત્પુરુષના ગુણો પ્રત્યે થા એવું દાન આપો. પરમ પ્રેમ રસ દાન પ્રભુ દ્યો કે તો તેમાં હું નાહું, એટલે તેમાં હું સ્નાન કરું એ વરદાન આપો, જેથી એ પ્રેમરૂપી રસમાં હું તરબોળ બની જાઉં કે જેથી મારો આત્મા પણ પવિત્ર બની જાય. વિતરાગ પુરુષો પ્રત્યેની પ્રીતિ આપણને વિતરાગ બનાવે માટે પવિત્ર બને, સંસારી જીવો પ્રત્યેનો પ્રેમ મલિન બનાવે માટે મેલો થાય. પરમ પ્રેમ રસ દાન પ્રભુ દ્યો તો તે માહું નાહું જી. સૂક્ષ્મ તત્વ પ્રતીતિ પામ્યા અચળ આકળી કાળે જી. આ પ્રમાણે સૂક્ષ્મ આત્મ તત્વની વિશેષ શ્રદ્ધા આત્માને કેમ થાય એવો ભાવ અહીંયા બતાવ્યો છે. પછી સમિતિ ગુપ્તિ નામનો પાઠ આવે છે, એ 79મો પાઠ. એમાં સમિતિ એટલે શું? તો કે સમ્યક પ્રકારે જેની મર્યાદા રહી છે તે મર્યાદા સહિત યથાસ્થિતપણે પ્રવર્તવાનો જ્ઞાનીઓ જે માર્ગ કયો છે તે માર્ગ પ્રમાણે માપ સહિત પ્રવર્તવું તે આ કૃપાલદેવે વ્યાખ્યા કરી. સમિતિની 5 સમિતિ મુનિઓ પાડે, અષ્ટ પ્રવચન માતા અને 3 ગુપ્તિ. એટલે સમ્યક પ્રકારે જે મર્યાદાઓ ભગવંતોએ ખાવામાં, ચાલવામાં, બેસવા ઉઠવામાં, લેવા દેવામાં જે યોજના કરી તે પ્રમાણે જ ચાલવું તેનું નામ સમિતિ છે. એ સમ્યક પ્રકારે પ્રવર્તિ તેને સમિતિ કહી છે. સમિતિ પ્રવૃત્તિરૂપ છે
અને ગુપ્તિ નિવૃત્તિ રૂપ છે. ગુપ્તિમાં મન વચન કાયની પ્રવૃત્તિ રોકી ત્રણે યોગને સ્થિર કરવા તે ગુપ્તિ ધ્યાન અવસ્થા. એમાં નહીં રહી શકે આત્મધ્યાનમાં ત્યારે એ પંચ સમિતિમાં પ્રવર્તે. એ અષ્ટ પ્રવચન માતા તે ચારિત્રરૂપ પુત્રને આઠ સમિતિરૂપ માતાએ જે એટલે ચારિત્રની માતા છે અષ્ટ પ્રવચન માતા. ચારિત્રાચાર પાંચ પ્રકારની સમિતિ અને ત્રણ પ્રકારની ગુપ્તિએ કરીને આઠ પ્રકારનો છે. એની પહેલી ગાથામાં કે છે વિવેચન સ્તુતિ રૂપે સમિતિ ગુપ્તિ પાઠનો. ગુરુવર ચરણે પ્રણમીએ હો ભક્ત જન ઉર ઉલ્લાસ વધારી. ગુરુવર ચરણે પ્રણમીએ હો ભક્ત જન ઉર ઉલ્લાસ વધારી. શ્રીમદ રાજ ગુરુ ઉપદેશે તરસે નરને નારી હો ભક્ત જન ઉર ઉલ્લાસ વધારી. ગુરુવર ચરણીએ ચરણે ભક્તજન પ્રણામ કરો ઉલ્લાસ ભાવે કે શ્રી રાજગુરુના ઉપદેશે તરસે નરને નારી માટે ભક્તિ ભાવે ઉલ્લાસે સદગુરુના ચરણમાં પ્રણામ કરો. સમિતિ ગોપ્તિ રહસ્ય જેના ઉરમાં રમતું ઊંડું તેના બોધે સૌ જિજ્ઞાસુ સમજી લે હિત રૂડું હો ભક્ત જન ઉર ઉલ્લાસ વધારી. સમિતિ ગુપ્તિનું રહસ્ય જેના હૃદયમાં ઊંડું રમે છે અને જેના બોધે જિજ્ઞાસુ પોતાના આત્માનું હિત કરી શકે છે એવા પરમ કૃપાળુ દેવના ચરણમાં પ્રણામ કરો. સંયમી જનની રક્ષા માટે જનની આઠ સમિતિ પંચ સમિતિ ત્રિગુપ્તિ નામે સમ્યક દર્શન નીતિ હો ભક્ત જન ઉર ઉલ્લાસ વધારી. સંયમી પુરુષ સંયમ જીવન જે જીવે સાધુ પુરુષો તે ચારિત્રની રક્ષા માટે આઠ સમિતિ જાણીએ. જો જ્ઞાનીના પરમાર્થિતો જ્ઞાનીને તે જ્ઞાન ભાખ્યું અનુસાર તે મોક્ષાર્થ થઈ. આઠ સમિતિપૂર્વક એનું ચારિત્ર હોવું જોઈએ. તે પાંચ સમિતિની ત્રિગુપ્તિ નામે છે. આ સમ્યક વર્તનની રીતિઓ છે. એટલે શુદ્ધ ચારિત્ર તે પાંચ સમિતિ અને ત્રણ ગુપ્તિયુક્ત જ હોય. આ પ્રમાણે આપણે આ 60મો ક્રમાંક પૂરો કર્યો. વિશેષ આપણે આવતીકાલે આ મુનિનો ધર્મ છે અને શ્રાવક માટે આ જ યત્ના રૂપે છે. યત્નાથી વર્તવું તો ઘણા નિરપરાધી જીવો બચે છે. શ્રાવકો માટે યત્ના મુનિઓ માટે સમિતિ આવી યોજના જ્ઞાનીઓ કરી છે આપણા આત્માના કલ્યાણ માટે. વિશેષ આપણે આવતીકાલે